ગાઈસ વેલકમ ટુ માય બ્લોગ। મેં તમને કાલ સેકન્ડ લેયર શીખવાડી હતી, હું તમને આજે સેકન્ડ લેયર શીખવાડીશ। ચલો શીખે। ચલો સૌથી પહેલા આપણે આમ અને આમ બનાવીએ। ચલો બનાવીએ। બન્યું ના? ચલો ભાઈ બન્યું? યસ। अब तुम कैसा आम रखवाने? चलो आम रहे और आम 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 कुछ ना करते એટલે તમને ખબર ના પડે। ચલો આમ કરું આમ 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 અને આ। ચલો થઈ ગયું, પ્લસ બની ગયો। ચલો માં ચલો બનાવીએ। નથી જતું દાણા થાય। चलो आम एक ऊपर का आम बे भाग के आम नीचे एक। चलो થઈ ગયું। હવે એક મિનિટ થાય છે એ આમ આવા રાખવાનું પડે। ચલો આમ ચલો ચલો